નમસ્કાર, CNBC બજારની આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને Q1 રિપોર્ટ કાર્ડ એટલે Q1 અર્નિંગ્સ હવે પૂરું થયું છે. તો કોઈ કંપનીના સારા પરિણામ, પરંતુ મેનેજમેન્ટમાં કોઈ ખાસ વિશ્વાસ આપણને જોવા ન મળ્યો, જ્યારે કે કોઈ કંપનીના નંબર્સ એટલા પ્રોમિસિંગ નહીં, પરંતુ આવનારા સમય માટે મેનેજમેન્ટને ઘણો વિશ્વાસ હતો, તો રોકાણકારોને પસંદ આવ્યું. કોઈ સેક્ટરથી પોઝિટિવ તો ક્યાંકથી નેગેટિવ સરપ્રાઇઝ આપણને મળ્યું. પરંતુ હવે આગળ શું કરવું જોઈએ, તો આપણે એક્સપર્ટ્સનો મત લઈશું અને એમના મુજબ આ રિઝલ્ટ સિઝન કેવી રહી છે એના પર પણ આપણે ચર્ચા કરવાની છે. આપણી સાથે ખાસ રજૂઆતમાં અત્યારે જોડાઈ રહ્યા છે લેટિન મનલાલ સિક્યોરિટીઝના નીરવ આશર. નીરવજી, સ્વાગત છે આપનું ખાસ રજૂઆતમાં. અને સૌથી પહેલાં એક વ્યૂ આપની પાસેથી લઈએ. જે રીતે કંપનીઓના નંબર્સ Q1 અર્નિંગ્સની અગર જોઈએ, સેક્ટર સ્પેસિફિક પણ આપણે ચર્ચા કરીશું, પરંતુ આ માર્કેટ માટે, કારણ કે ઘણું બધું જ્યારે આપણે અર્નિંગ્સ સિઝન જ્યારે ચાલુ હતી નીરવજી, તો જીઓપોલિટિકલ ફ્રન્ટ પર આપણને ડેવલપમેન્ટ્સ ઘણા જોવા મળ્યા છે. ત્યારબાદ S&P દ્વારા રિસન્ટલી જે આપણને રેટિંગ અપગ્રેડની પણ અપડેટ્સ આવતી જોઈ. આ બધાની વચ્ચે એક અર્નિંગ સિઝન ભારતીય બજાર માટે કઈ રીતે તમે જોઈ? Good afternoon and thank you for the invite. આપણે અગર અર્નિંગ સિઝન જોઈએ તો આ એક Q1 ની જે અર્નિંગ સિઝન હતી એ એક મિક્સ્ડ ક્વાર્ટર કહી શકાય. યુ કેનોટ કોલ ઇટ કે આ બહુ એક સ્ટ્રોંગ ક્વાર્ટર બી ન કહી શકાય, બટ એટ ધ સેમ ટાઈમ કોઈ એવી ડિસઅપોઇન્ટમેન્ટ્સ બી નહોતી. અને અગર આપણે જોઈએ તો એક મિક્સ્ડ રિએક્શન કહી શકીએ કે ડિફરન્ટ ટાઈપ ઓફ સેક્ટર્સમાં કઈ ટાઈપ ઓફ પરફોર્મન્સ આવી છે. તો આઈ થિંક અગર આપણે જસ્ટ ટુ સમ અપ કરીએ તો આઈ થિંક આપણે એક સ્ટ્રોંગ પરફોર્મન્સીસ જોઈ ફ્રોમ ઓટો સેક્ટર અને સિમેન્ટ સેક્ટર ઇન પર્ટિક્યુલર. આઈ થિંક આ બે સેક્ટર એક બહુ જ સ્ટ્રોંગ પરફોર્મન્સ આપી ઇન Q1 અને એના બધા ઇમ્પ્લિકેશન્સ આપણે જોઈ રહ્યા છે એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ પર. અને થોડા પોઝિટિવ હેડવિન્ડ્સ અને આપણે પોઝિટિવ ટેલવિન્ડ્સ કહી શકીએ આપણે કે જે આ બધા સેક્ટર્સ માટે દેખાઈ રહ્યા છે એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. એટલે આઈ થિંક ઓટો સિમેન્ટ વર ધ સ્ટાર પરફોર્મર્સ અને એટ ધ સેમ ટાઈમ મેટલ્સે બી સારું પરફોર્મ કર્યું ડ્યુરિંગ ધીસ સેક્ટર. અને આઈ થિંક સર્ટન સેક્ટર્સ ફોર એક્ઝામ્પલ IT અને ફાર્મા, એમાં આપણે ઘણા બધા ચેલેન્જીસ જોયા અને એ બધા ગ્લોબલ ફેક્ટર્સના કારણે છે એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. અને ઇવન વિધિન સેક્ટર્સ આપણે જોયું કે અમુક કંપનીઝે સારી પરફોર્મન્સ આપી છે અને અમુક પરફોર્મન્સીસ હેવ બીન બિલો એક્સપેક્ટેશન. હવે ઘણી બધી મેનેજમેન્ટ્સે એવી ઓપિનિયન આપ્યું છે કે ઓર્ડર્સ આવી રહ્યા છે પણ ઓર્ડર્સ ટેન્ડ ટુ બી લમ્પી, અથવા દેર હેઝ બીન અ ડિલે ઇન ધી ઓર્ડર્સ, થોડું ડિફરમેન્ટ થઈ ગયું છે ઇન ધી ઓર્ડર્સ. અને આ બધા ગ્લોબલ ટેન્શન્સ છે એના કારણે ઇમ્પેક્ટ આવ્યું છે ટુ અ સર્ટેન એક્સટેન્ટ, બટ થિંગ્સ શુડ સ્ટેબિલાઇઝ. અને ઘણી બધી કંપનીઝે એ બી પોઈન્ટ આઉટ કર્યું છે કે દે આર એક્સપેક્ટિંગ કે Q3 થી સિચ્યુએશન ઇઝ એક્સપેક્ટેડ ટુ નોર્મલાઇઝ. પણ આઈ થિંક બે ક્વાર્ટર ચેલેન્જિંગ રહેશે ફોર સર્ટેન કંપનીઝ, સર્ટેન સેક્ટર્સ. વન વેરી બિગ પોઝિટિવ જે આ ક્વાર્ટરમાં આપણે કહી શકીએ ઇન ટર્મ્સ ઓફ ઓવરઓલ રિઝલ્ટ્સ ઇઝ દેટ એક રો મટીરિયલ પ્રાઇસીસ જે છે એ બહુ જ બિનાઇન રહ્યા છે. એટલે રો મટીરિયલ પ્રાઇસીસમાં આપણે બહુ મોટી વોલેટિલિટી વેધર ઓન ધી અપસાઇડ ઓર વેધર ઓન ધ ડાઉનસાઇડ આપણે જોવા નથી મળી. અને સેકન્ડ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર ઇઝ કે ક્રૂડ ઓઇલ પ્રાઇસ એ ખૂબ એક લોઅર ટ્રેજેક્ટરી પર રહ્યું છે. $66-67 પર બેરલ પર હમણાં ટ્રેડ થઈ રહ્યું છે. આ બે ફેક્ટર્સ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે કે કોઈ બી ઇન્ડસ્ટ્રીમાં જે રો મટીરિયલ પ્રાઇસિંગ જે છે અને સેકન્ડલી ક્રૂડ ઓઇલ પ્રાઇસીસ, અગર આ બે ફેક્ટર મેનેજ થઈ જાય તો આઈ થિંક માર્જિન્સ કેન બી પ્રોટેક્ટેડ ટુ અ વેરી લાર્જ એક્સટેન્ટ. તો આઈ થિંક આપણે જે વાત કરી રહ્યા છે હમણાં, તો સિમેન્ટ સેક્ટરમાં આપણે જોયું કે બહુ જ સ્ટ્રોંગ માર્જિન્સ આવ્યા છે. આપણે કહી શકીએ જે આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ એસ્પિરેશનલ માર્જિન્સ, કે તમે 20% પ્લસ માર્જિન્સ અગર તમે કરી શકો તો ઇટ ઇઝ સમથિંગ વિચ ઇઝ વેરી વેરી ગુડ. તો ઘણી બધી કંપનીઝ સિમેન્ટ સેક્ટરમાં 20% પ્લસ માર્જિન્સ રિપોર્ટ કર્યા છે. ફ્રન્ટલાઇન પ્લેયર્સ તો ઓફકોર્સ હેવ ડન ક્વાઇટ વેલ. અને આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એક્ટિવિટીમાં બી પિકઅપ જોયું છે ઓવરઓલ ડ્યુરિંગ ધીસ ક્વાર્ટર. એટલે આઈ થિંક વાઇલ IT હેઝ બીન અ ડિસઅપોઇન્ટમેન્ટ, ફાર્મા ટુ અ સર્ટન એક્સટેન્ટ જે ગ્લોબલ ફેક્ટર્સમાં એક ફિયર ફેક્ટર છે એના કારણે એક ડિસઅપોઇન્ટમેન્ટ રહ્યું છે. અને આઈ થિંક માર્કેટનું વિશફુલ થિંકિંગ એવી રહેશે કે બેન્કિંગ એન્ડ ફાઇનાન્શિયલ સર્વિસીસ છે એ પિકઅપ થાય. બટ ઓફકોર્સ એમાં એક લેગ ઇફેક્ટ હોય છે. આપણે જે લો ઇન્ટરેસ્ટ રેજીમ જે છે એના જે બેનિફિટ્સ છે એ પ્લે આઉટ થશે, પણ એના માટે થોડું ટાઈમ લાગશે.
એટલે આઈ થિંક જે ફર્સ્ટ સેટ ઓફ બેનિફિટ્સ આવે છે એ એનબીએફસીસને આવે છે. તો આઈ થિંક આ એનબીએફસી બેનિફિટ આવશે, એના પછી વી વિલ સી ધ બેન્કિંગ સેક્ટર બિગિનિંગ ટુ પરફોર્મ વેલ. બટ ઓવરઓલ આઈ થિંક એક ડિસઅપોઇન્ટમેન્ટ જ હતું એઝ ફાર એઝ લાર્જ નંબર ઓફ banking players are concerned. થોડા private sector banks like Axis, Kotak Mahindra, IndusInd has disappointed. But I think HDFC Bank and ICICI Bank were quite good. And I think PSU banks are making a comeback. એટલે I think market નું ધ્યાન તે તરફ બી છે કે PSU banks કઈ રીતે perform કરશે going forward. Apart from this, I think FMCG sector જે છે, તો I think FMCG સેક્ટરમાંથી એક મિક્સ્ડ કોમેન્ટ્રી આવી હતી અને આઈ થિંક ઇટ ઇઝ પોઇન્ટિંગ આઉટ ટુવર્ડ્સ ધ ફેક્ટ કે રૂરલમાં જે છે એ ગ્રોથ હેઝ આઉટપેસ્ડ અર્બન. એટલે રૂરલ ઇકોનોમી ઇઝ ડુઈંગ ક્વાઇટ વેલ એન્ડ ધીસ ઇઝ ઓન અકાઉન્ટ ઓફ ધ ફેક્ટ કે આપણે એક સારું મોન્સૂન છે જોયું છે. ખરીફ ક્રોપ હેઝ બીન ગુડ, રાબી ક્રોપ હેઝ બીન ગુડ. એટલે રૂરલ ઇકોનોમી ઇઝ શાઇનિંગ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ and urban is trying to show some green shoots of recovery. So I think this is the sum and substance how the different sectors have broadly fared during Q1. But I think our focus is more on the auto and cement side of the story at this point of time. ડેફિનેટલી એક સરસ ઓવરઓલ એક રિપોર્ટ કાર્ડ અહીંયાથી પોઝિટિવ ઓટો સિમેન્ટ માટે, નેગેટિવ આઈટી ફાર્મા અને એફએમસીજી એક મિક્સ્ડ સેટ ઓફ નંબર્સ આપણને જોવા મળ્યા છે. માર્કેટ સ્મિથ ઇન્ડિયાના મયુરેશ જોશી પણ હવે આપણી સાથે જોડાઈ ગયા છે ખાસ રજૂઆતમાં. મયુરેશજી, સ્વાગત છે આપનું. અને ઓવરઓલ એક અર્નિંગ્સ પર ચર્ચા કરી રહ્યા છે, કારણ કે મયુરેશજી અગર બજાર માટે જોઈએ તો Q1 અર્નિંગ્સ આપણે અત્યાર સુધી જ્યારે ચાલુ હતી ત્યારે ચર્ચા કરી, પરંતુ હવે આગળ માટે આના પરથી કંપનીઓ એક ક્વાર્ટર પરથી નક્કી કરવું લોંગર ટર્મ માટે થોડું ડિફિકલ્ટ છે, પરંતુ ટેરિફ અનસર્ટેનિટી, જીએસટી રિફોર્મ, S&P અપગ્રેડ્સ, ઘણી બધી વસ્તુઓ ભારતીય બજાર માટે આગળ આપણે ધ્યાનમાં રાખવાની છે. પરંતુ કઈ રીતે આ પરિણામોની સિઝનને તમે જોઈ? નહીં, આઈ થિંક એક રીઝનેબલ સેટ ઓફ નંબર્સ હતા. આઈ થિંક જેટલી એક્સપેક્ટેશન હતી કે નંબર ઘણા બધા નબળા હશે, આઈ થિંક દે હેવ નોટ ડિસઅપોઇન્ટેડ દેટ મચ. ઓબ્વિયસલી સોફ્ટર હતા નંબર્સ, એન્ડ ઇઝ નો ટુ વેઝ અબાઉટ ઇટ. અને Q2 ના પણ આંકડાઓ બીકોઝ ઓફ મોન્સૂન્સ આર રિલેટિવલી એક્સપેક્ટેડ ટુ રિમેન સોફ્ટ એઝ વેલ. તો ક્યાં ના ક્યાં આઈ થિંક જે બ્રોડ બેસ્ડ એક્સપેક્ટેશન હતી બજારની કે નંબર્સ થોડા સોફ્ટર સાઇડ પર જ રહેશે, because consumption as a theme, right, has still not picked up meaningfully. It is picking up. અને જેટલા પણ આપણી ચર્ચા સાંભળી રહ્યા છે, એક્ઝામ્પલ જીએસટી રેશનલાઇઝેશન, better monsoons, expectations of income tax cuts coming in, playing positively on urban consumption, government capex is expected to continue, private capex ના green shoots જોઈ રહ્યા છે. તો ક્યાં ના ક્યાં આઈ થિંક નંબર સોફ્ટ હતા, એક્સપેક્ટેડ લાઇન્સ ઉપર હતા. Q2 નું પણ આઈ થિંક જે અનુમાન આપણે લગાડશું તો આઈ થિંક સોફ્ટ જ છે. પણ લાર્જલી આઈ થિંક ઇટ ઇઝ પોઇન્ટિંગ આઉટ જેટલા પણ કોમેન્ટ્રીઝ છે અક્રોસ સેક્ટર્સ, અક્રોસ કંપનીઝ, કે they seem to be a little bit more optimistic this time around the second half માટે. Obviously, I think જે annualized earnings growth છે, જે beginning of the year when we started off at 14-15%, કદાચ થોડું soften થઈ જશે, because how US tariffs will play out is something to be watched out for. That's a big risk factor. પણ generally if consumption trends pick up, જેવી રીતે આપણે જોઈ રહ્યા છે or expectations છે, તો સેકન્ડ હાફમાં આઈ થિંક એક એન્યુલાઇઝ રિકવરી થોડી સરસ રહી શકશે કોર્પોરેટ અર્નિંગ માટે. બટ એઝ ફાર એઝ Q1 ઇઝ કન્સર્ન્ડ, આઈ થિંક થોડા સોફ્ટ હતા, બટ ઇન માય ઓપિનિયન નોટ ડિસઅપોઇન્ટિંગ. એટલે બંને એક્સપર્ટ તરફથી એ જ વ્યૂ છે કે સોફ્ટ અર્નિંગ્સ જોયા, પરંતુ એટલું નિરાશા આપણને અર્નિંગ્સના ફ્રન્ટ પર જોવા નથી મળી. તો અન્ય સેક્ટર પર ને અર્નિંગ્સ પર ચર્ચા કરીએ પહેલાં હવે રેકમેન્ડેશન્સ પણ જાણીએ. નીરવજી, આપની સાથે શરૂઆત કરીએ. પહેલી કઈ એવી કંપની હશે જે અર્નિંગ્સ જે રીતે તમે જોયા, જે સેક્ટર્સ તમે જણાવ્યા, એમાંથી રેકમેન્ડેશન લોંગર ટર્મ માટે તમે સલાહ આપશો? I think infra પર ગવર્મેન્ટનો થ્રસ્ટ છે at this point of time. I think very positive thing અગર આપણે જોઈએ is that government એ બધું જ heavy lifting, large part of the heavy lifting as far as the infrastructure spending is concerned, એ ગવર્મેન્ટે સક્સેસફુલી કર્યું છે. and I think record number every year જે amount spend થાય છે on the infrastructure side of the economy એ વધતી જ જાય છે. અને આઈ થિંક ટેકિંગ ઇન ટુ અકાઉન્ટ આ બધા ફેક્ટર્સ એઝ વેલ એઝ ધ ગ્લોબલ સિનારીઓ, આઈ થિંક અવર ફર્સ્ટ પિક ઇઝ લાર્સન એન્ડ ટુબ્રો.
અને આઈ થિંક નંબર્સ વર ફેબ્યુલસ. અગર આપણે જોઈએ તો order inflows during this particular quarter were up by around 33% on a year-on-year basis. અગર આપણે જે એના માર્જિન ઓર્ડર બુક જોઈએ તો that is also up around 25% at 6.12 lakh crores. 17% return on equity છે અને PAT has grown by 30% on a year-on-year basis. So I think a very strong performance અને કંપનીએ clearly point out કર્યું છે કે international order book is around 46% of the overall order book. અને I think infrastructure sector as well as carbon light solutions જે છે એમણે meaningful contribution આપ્યું છે as far as the performance of the company is concerned. Going forward, I think the other businesses should also contribute meaningfully. I think Larsen & Toubro, apart from doing big infrastructure projects in the various sectors like oil and gas, infrastructure, etc., also has meaningful exposure to real estate, finance, financial services, IT. So I think our the subsidiaries also should perform quite well going forward. And I think agar consolidated picture જોઈએ તો I think things should improve meaningfully even from the current levels. હાલના લેવલ્સથી પણ એક લોંગ ટર્મ માટે L&T પહેલી પસંદગી આપણને અહીંથી નીરવજી તરફથી આવતી જોઈ રહ્યા છે. મયુરેશજી, આપના તરફથી પેલું રેકમેન્ડેશન જાણીએ. મારી હિસાબે I think hospital healthcareમાં hospitals as a space has performed extremely well. અને આમાં પણ I think જે એક earnings trajectory રહેશે, I think that is expected to be steady state. Having said that, I think large names like Apollo Hospital, the numbers outstanding હતા. Core hospital business grew decently. The utilization હતી, that has improved significantly. ARPOBs, which is average revenue per operating bed. Different strong clusters માં જે તમારું ચેન્નાઈ તામિલનાડુનો હોય, બેંગલુરુનો હોય, આંધ્રપ્રદેશનો હોય, have remained extremely strong. અને આટલા માટે મારા હિસાબે I think જે કોર હોસ્પિટલ બિઝનેસનું કારોબાર છે with a 24.5% EBITDA margin, ક્યાં ના ક્યાં I think has performed well. When it comes to healthcare services providing sector, I think એમાં પણ જે 9%ની માર્જિન હતી was relatively better. અને જે ફાર્મસી રિલેટેડ બિઝનેસીસ છે, ઓબ્વિયસલી I think જે ઓફલાઈન સ્ટોર્સ છે અને જેવી રીતે મેચ્યોરિટી જોવા મળી રહી છે અક્રોસ ધેર સ્ટોર્સ, અને જે એક બેલેન્સ શીટ સ્ટ્રેન્થ છે આજની તારીખમાં કેશને લઈને, along with strong expansion that they've probably planned. They're planning another 1,000 beds in the next year and a half. અને હજી 5,000 beds adds કરશે in the next 3 to 4 years, largely from internal accruals, which means balance sheet will remain strong and the core business performance across business lines should be relatively steady state going forward. So મારી હિસાબે I think healthcare within healthcare as a space, hospitals is doing extremely well because in markets which we focus a lot of leadership stocks, ક્યાં ના ક્યાં Apollo Hospitals with its leadership rates અમારે સરસ લાગે છે અને ગમી રહ્યું છે. આવનારા સમય માટે અપોલો હોસ્પિટલ એક પસંદગી આપણને આવતી મયુરેશજી તરફથી જોઈ રહ્યા છે, નીરવજી તરફથી L&T. વધુ એક સેક્ટર માટે નીરવજી વ્યૂ લઈએ જ્યાં આપણે ખાસ કરીને ન્યૂ એજ બિઝનેસ કઈ રીતે એમના માટે આવનારો સમય પરિણામના ફ્રન્ટ પર ઓલા ઇલેક્ટ્રિક જેવો એથર એનર્જીનું કાઉન્ટર છે, પરંતુ લોંગર ટર્મ વ્યૂ તમે અહીંયા કઈ રીતની ઓપોર્ચ્યુનિટીઝ જોઈ રહ્યા છો, કારણ કે ક્યાંક ને ક્યાંક એક GST રિફોર્મ પણ આપણે જાણીએ છીએ કે અસર કંપનીઓ પર બતાવી શકે છે. Well, I think જે ન્યૂ એજ બિઝનેસીસ છે તે જે ટાઈપની ટિપિકલી આપણે જોઈએ કે એક when you are trying to create a disruption, તો એક બિઝનેસ મોડલ એકમાં ચેલેન્જીસ બી આવે છે ઓન ધ વે. એક જર્ની એવી હોય છે જેમાં ઘણા બધા ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ હોય છે. તો આઈ થિંક ઘણી બધી ન્યૂ એજ બિઝનેસીસ એવી છે which are warranting a look at this point of time. કેમ કે આ ક્વાર્ટરમાં અગર આપણે જોવા જઈએ તો ઘણી બધી બિઝનેસીસે એક ટર્ન અરાઉન્ડની એક્સપેક્ટેશન બતાવી છે એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. આઈ થિંક અગર આપણે જોવા જઈએ તો આઈ થિંક ફ્રોમ અ વેલ્યુએશન પોઈન્ટ ઓફ વ્યૂ બી અગર આપણે જોવા જઈએ તો valuations are looking reasonably decent and attractive to warrant an entry. And I think some companies like for example Ather Energy so they have posted a really good set of numbers. South India ma the market leadership they are making a comeback. At the same time companies like Ola Electric are also
કમિંગ આઉટ વિથ વેરી પોઝિટિવ કોમેન્ટ્રી. એમણે પોઈન્ટ આઉટ કર્યું છે કે Q2માં દે આર એક્સપેક્ટિંગ ધ માર્જિન્સ, ગ્રોસ માર્જિન્સ ટુ ઇમ્પ્રુવ. જ્યાં બી એ લોકોએ એરર્સ કરી છે તો દે આર ટ્રાઇંગ ટુ મેક અમેન્ડ્સ, કે દે આર ટ્રાઇંગ ટુ મેક ધ નેસેસરી ચેન્જીસ. અને દે આર ઓલ્સો લુકિંગ એટ ગવર્મેન્ટ PLI benefits, that is performance linked incentives. તો આઈ થિંક ઘણા બધા મોડલ્સ એવા છે વિચ આર વોરંટિંગ અ લુક એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. અગર આપણે સ્વિગી જોઈએ અને ઇટર્નલ જોઈએ તો આઈ થિંક દેર આર સમ પોઝિટિવ ડેવલપમેન્ટ્સ વિચ આર હેપનિંગ ઓવર ધેર ઓલ્સો. તો આઈ થિંક એચર એનર્જી છે કે નાઇકા છે, વન કેન ઓલ્સો હેવ અ લુક એટ નાઇકા અને હોનાસા વિચ હેઝ હેડ a very good quarter in this particular Q1 performance. The highest turnover in any quarter and the highest profitability which has been reported in any quarter. અને અગર આપણે એની કોમેન્ટ્રી વાંચીએ હોનાસાની તો આઈ થિંક ઇટ્સ ક્વાઇટ પોઝિટિવ, કેમ કે દેર આર એક્ઝિસ્ટિંગ બ્રાન્ડ્સ આર ડુઇંગ ક્વાઇટ વેલ અને એ લોકોનું જે એક્સપોઝર છે કલર કોસ્મેટિક્સ, સ્કિન કેર એક્સેટ્રા, એ પ્રીમિયમાઇઝેશન તરફ પોઈન્ટ આઉટ કરે છે અને ડેફિનેટલી દેર ઇઝ અ ગુડ ચાન્સ દેટ દે કેન ડુ વેલ ગોઈંગ ફોરવર્ડ. તો આઈ થિંક આ બધી ન્યૂ એજ બિઝનેસીસમાં એક ડેફિનેટલી દે વોરન્ટ અ લુક એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. ન્યૂ એજ બિઝનેસમાં હેથર એનર્જી, નાઇકા, હોનાસા પણ એક ફોકસમાં રાખી શકો છો અર્નિંગ્સ બાદ. તો એ સાથે જ અત્યારે સમય થયો છે એક બ્રેક લઈએ. બ્રેક બાદ અન્ય સેક્ટર્સ પર અને રેકમેન્ડેશન્સ પર ચર્ચા કરીશું. સ્વાગત છે એકવાર ફરી અને Q1 રિપોર્ટ કાર્ડ ખાસ રજૂઆતમાં આપણી સાથે જોડાયેલા છે મયુરેશ જોશી અને નીરવ આશર. મયુરેશજી, ઓટો સેક્ટર માટેનો એક વ્યૂ લઈએ આપની પાસેથી, કારણ કે જે રીતે આપણને અહીંયા ઓટો કંપનીઓના નંબર્સ અત્યાર સુધીમાં રિપોર્ટ્સ મુજબ અગર જોઈએ તો અનુમાન મુજબના એટલા જોવા નથી મળ્યા. ખાસ કરીને ટુ વ્હીલર અને PV સેગમેન્ટમાં થોડું સોફ્ટનિંગ જોવા મળ્યું છે અને ખાસ કરીને માંગ પણ થોડી ડિમાન્ડના ફ્રન્ટ પર પણ એક અસર અહીંયા થઈ છે. કમર્શિયલ ડિમાન્ડમાં એક સુધારો જોવા મળ્યો અને હવે આપણે જાણીએ છીએ કે આવનારા સમય માટે ખાસ એટલે દિવાળી સુધીમાં જે ફોકસ GST ને લઈને ટુ વ્હીલર, કાર સેગમેન્ટમાં, ફોર વ્હીલરમાં આપણને જોવા મળશે. પરંતુ અગર અર્નિંગ્સના ફ્રન્ટ પર વાત કરીએ તો સેક્ટર તમે કઈ રીતે જોયું? I think earnings decent હતા for select few auto companies અને આટલા માટે I think GST rationalization ની જે ન્યૂઝ છે, I think the stocks have taken it very very positively. તમે સ્ટોક જોઈ લો, જૈસે Hyundai હોય, M&M હોય, Maruti હોય, have taken it very very positively. કારણ કે the cost of owning a car
if GST rates are rationalized, obviously goes down. બીજું પાછું એવું છે કે in spite of competition, I think the expectation આપણે માનીને રાખાય કે with consumption trends expected to pick up, two-wheelers selectively હોય या four-wheelers, they should start showing up some steam. અને આટલા માટે I think both rationalization અને expectations of a consumption pickup will largely mean कि જે volume growth છે with newer models getting introduced, જેના price points પણ થોડા relatively better રહી શકશે, I think can probably play effectively and positively સિલેક્ટિવ ઓટો કંપનીઝ માટે. તો મારી હિસાબે આઈ થિંક એક જે આઉટલુક છે અને જે એક્સપેક્ટેશન છે ઇઝ બેસ્ડ ઓન ધીસ ફેક્ટર્સ કે કદાચ વોલ્યુમમાં એક સુધાર જોવા મળશે. ઇનપુટ કોસ્ટ હેવ લાર્જલી સ્ટેબિલાઇઝ, આટલા માટે જે માર્જિન્સ ઉપર ડિટેરિયોરેશન હતું that will largely be behind us. If rationalization happens, I think the stocks will take it positively કારણ કે price of owning a car obviously goes down, or a two-wheeler or any auto component. અને આટલા માટે selectively select auto stocks, select auto ancillary stocks and continue doing that. સિલેક્ટિવ અપ્રોચ અહીંયાથી આ સેક્ટર પર પણ આગળ રાખવું જોઈએ. સેકન્ડ રેકમેન્ડેશન પણ જાણીએ નીરવજી. L&T પર તમે અહીંયાથી એક સલાહ આપી હતી, હવે નેક્સ્ટ સ્ટોક કંપની કઈ રહેશે લોંગર ટર્મ માટે? Well, अगर L&T होए तो definitely Ultratech can't be behind. So I think the second recommendation is on Ultratech Cement, one of the largest players in the country as far as cement is concerned. And I think as we have discussed, most of the cement companies focus at this point of time, they were able to take advantage કે raw material prices ખૂબ જ benign હતા during the quarter. તો આઈ થિંક લાઇમસ્ટોન છે કે પેટકોક છે, કોલ છે, આઈ થિંક prices have been well behaved. Logistic costs were also largely well behaved. અને એક મેજર જે headache for the cement companies, that is power and fuel cost, એ બી કન્ટેન થવા લાગ્યું છે. આઈ થિંક ઘણા બધા ઇનિશિયેટિવ્સ લીધા છે કંપનીઝે ઓન ધ કોસ્ટ ફ્રન્ટ. અગર આપણે જોઈએ તો lot of companies have shifted to green power, waste heat recovery system, જેમાં payback period is far better, and I think you can contain the costs better. એટલે I think most of the companies have reported very good margins, close to 20%, and realizations have inched up a bit, and cost factors have been under control. So I think all this paints a very positive picture. And as far as demand side is concerned, so I think Ultratech has pointed out કે જે ગવર્મેન્ટ સ્પેન્ડિંગ છે that has picked up very meaningfully. ગવર્મેન્ટે ઘણું બધું સ્પેન્ડ કર્યું છે during the last couple of months. This is the central government. State level capex is also moving up, especially in states like Maharashtra, Gujarat, Andhra Pradesh, Bihar. The state government spending has picked up very, very meaningfully. Telangana is showing green shoots of recovery. And we have elections coming up in Tamil Nadu. એટલે ઘણું બધું મોમેન્ટમ પિકઅપ થઈ રહ્યું છે at this point of time. Ultratech અને definite advantage છે on account of backward integration and cost cutting measures, etc. We are looking forward to consolidation also within the cement industry. It is expected that top 4 players will control 60% of the industry by FY26. I think pricing power will also come back, and I think ઘણું બધું discipline આવી જશે as far as cost cutting etc. is concerned. I think overall very positive outlook for Ultratech Cement, even though valuations are a bit demanding. અલ્ટ્રાટેક સિમેન્ટ ધીરવજી તરફથી લોંગ ટર્મ માટે ફંડામેન્ટલ્સ તમે જાણ્યા, શું કારણ છે કે એક લાંબા ગાળા માટે તમે સમાવેશ પોર્ટફોલિયોમાં કરી શકો છો. મયુરેશજી, આપની પાસેથી જાણીએ હેલ્થકેરમાંથી અપોલો હોસ્પિટલ તમારું રેકમેન્ડેશન હતું, હવે ક્યાં રહેશે? ICICI Bank, મારા હિસાબે આઈ થિંક એટલી પણ વચમાં ન્યૂઝ આવેલી કે દે આર અપિંગ ધેર સેવિંગ મિનિમમ રેટ ટુ 50,000. આઈ થિંક એક જે સ્ટ્રેટેજી કરી રહ્યા છે ઇન અ સિનેરિયો વેર ઇન્ટરેસ્ટ રેટ્સ આર ફોલિંગ, deposits are expected to go down significantly. કાસાને બૂસ્ટ કરવા માટે આઈ થિંક જે ક્વોલિટેટિવ અકાઉન્ટ છે, I think they're targeting that, which is a very good move in my opinion. બીજું પાછું I think the numbers હતા I think were very, very good. Again, advances growth was very strong. Deposit growth decent હતી. જે asset quality pressures હતા, they were not that profound. અને આટલા માટે I think જેટલી provisioning balance sheet ઉપર થઈ ગઈ છે ICICI બેંકની, along with expectations of very strong loan growth expected to take place, with good provisioning already existing on the balance sheet, credit cost control માં રહેશે, asset quality pressures control માં રહેશે.
જેના કારણે ROAs અને ROEs should show significant amount of upswing અને uptick. ક્યાં ના ક્યાંક નિમ્સમાં કોમ્પ્રેશન જોવા મળ્યું છે for the industry as a whole. I think that should stabilize as well. કારણ કે જેટલી પણ lag effects સાથે એની liabilities side of the business છે, that should recoup in the next quarter also. અને એટલા માટે જેટલી પણ નિમ્ન કોમ્પ્રેશન છે, that is largely accounted for. તો મારા હિસાબે I think valuation અને earnings perspective ના હિસાબે ICICI Bank probably looks very good. વેલ્યુએશન અને પરિણામોની દ્રષ્ટિએ ICICI બેંક બીજું રેકમેન્ડેશન મયુરેશજી તરફથી. એ સાથે રજા લેવાનો સમય થયો છે. નીરવજી, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ. જે સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યા, we could have recommended them to our clients. So viewers are advised to take help of certified financial advisor before acting on any recommendations. Thank you so much. જી મયુરેશજી, આપના ડિસ્ક્લોઝર્સ. જેટલા પણ સ્ટોક્સની ચર્ચા કરી છે, મારા પોતાની કઈ હોલ્ડિંગ નથી, પણ બધા સ્ટોક્સ ક્લાયન્ટ સાથે ડિસ્કસ કર્યા હશે. ક્લાયન્ટ્સ may or may not have position in stock as discussed, but please consult your financial advisor before investing in any of the stocks discussed. જી નીરવજી, મયુરેશજી, આ બંનેનો પણ આભાર અમારી સાથે ખાસ રજૂઆતમાં જોડાઈ આપના વ્યૂઝ અને રેકમેન્ડેશન્સ શેર કર્યા. તો એ સાથે જ રજા લઈએ તે પહેલાં રિકેપ પર નજર કરીએ. નીરવજી તરફથી જે Q1 રિપોર્ટ કાર્ડ માટે રેકમેન્ડેશન્સ છે, એક તો L&T અને અલ્ટ્રાટેક સિમેન્ટ. લોંગ ટર્મ માટે બંને કંપનીઓનો પોર્ટફોલિયોમાં તમે સમાવેશ કરી શકો છો. ખરીદારીની સલાહ. મયુરેશજી તરફથી એક તો હેલ્થકેરમાંથી અપોલો હોસ્પિટલ અને ત્યારબાદ ICICI બેંક રેકમેન્ડેશન્સ આપણને આવતા. વેલ્યુએશનના ફ્રન્ટ પર, અર્નિંગ્સના ફ્રન્ટ પર આ બધી કંપનીઓ તમે ખાસ કરીને લાંબા ગાળા માટે ધ્યાનમાં રાખી શકો છો. તો એ સાથે જ આ ખાસ રજૂઆતમાં પણ આટલું જ. મને પણ આપશો રજા અને વધારે અપડેટ્સ માટે જોતા રહો CNBC બજાર.